નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતની ખેતી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે। ખેતીનો વિકાસ એ જ અમારું લક્ષ્ય છે, જે અંતર્ગત હું છું ભરત talaviya। ખેડૂત મિત્રો, આજે આપણે પ્રાકૃતિક ખેતી એટલે કે ઓર્ગેનિક ખેતીની અંદર ડીકમ્પોઝર કેવી રીતે બનાવવું, ડીકમ્પોઝરનું દ્રાવણ કેવી રીતે બનાવવું, એ આપણે એક પ્રગતિશીલ અને પ્રાકૃતિક ખેતી કરનારા ખેડૂત મિત્ર આગળથી માહિતી મેળવીશું। ખેડૂત મિત્ર આગળથી માહિતી મેળવશું। નમસ્કાર ખેડૂત મિત્ર। નમસ્કાર। આપનું નામ જણાવો। જગદીશભાઈ બાબુભાઈ તળાવિયા। આપનું સરનામું? વંડા, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી। અને આપનો મોબાઈલ નંબર જણાવો। 9909455532। હવે ખેડૂત મિત્રોને જણાવો, વેસ્ટ ડીકમ્પોઝર બનાવવા માટે કઈ કઈ વસ્તુની જરૂરિયાત પડશે, ખેડૂત મિત્રોને જણાવો। આ ગાઝિયાબાદનું છે ઓરિજિનલ વેસ્ટ ડીકમ્પોઝર, 20 રૂપિયાની બોટલ આવે। મેં મગાવ્યું હતું। તમે ક્યાંથી મગાવેલું છે, ખેડૂત મિત્રોને જણાવો। ગાઝિયાબાદ યુનિવર્સિટીમાંથી। કેવી રીતે મગાવ્યું છે તમે? મેં મની ઓર્ડર મોકલ્યો હતો, સરનામું નાખીને પૈસા ભર્યા હતા, બરોબર? એટલે કે પોસ્ટમાં આવી? હા, પોસ્ટમાં આવી ગયું મારે। એટલે આ કેટલા રૂપિયાની બોટલ છે, ખેડૂત મિત્રો? 20 રૂપિયાની આવે તો? હા, 20 રૂપિયાની બોટલ છે। વેસ્ટ ડીકમ્પોઝરની 20 રૂપિયાની બોટલ છે ને ખેડૂત મિત્રો, આ બોટલ એમાં આવી રીતનું હોય જો। હા, ખેડૂત મિત્રોને જણાવો। મેં પાણી નાખ્યું છે, પછી આને એકદમ હલાવી નાખો, ખેડૂત મિત્રોને જણાવો। આ રીતના પોસા છે કરી નાખવાનું। હા, એટલે પાણી નાખીને હલાવી નાખવાનું, બરાબર? અને એક આ બેરલમાં કેટલું પાણી લેવાનું, ખેડૂત મિત્રોને જણાવો। બેરલ ભરી દેવાનું, થોડું ઊંડું રાખવાનું એટલું। એટલે કે આ બેરલ આખું પાણીનું ભરી દેવાનું, એમાં આ વેસ્ટ ડીકમ્પોઝર એડ કરવાનું પાણીમાં, બરાબર? હવે આ દ્રાવણ ક્યારે તૈયાર થઈ જશે, ખેડૂત મિત્રોને જણાવો। આ જો 7 દિવસમાં તૈયાર થયું છે, પીળું, એકદમ પીળું જો। આ ખેડૂત મિત્રો 7 દિવસમાં તૈયાર થઈ જશે। કેવો પીળો કલર આવી ગયો। આ વેસ્ટ ડીકમ્પોઝર છે, રેડી? અને આ બીજું પણ તમે બનાવી રહ્યા છો હાલમાં, બરાબર? આ જો આ ડબ્બીમાં ઓગાળું છું। હા, ઓગાળીને આ રીતના બનાવી રહ્યા છો। હવે 7 દિવસમાં આ રીતના વેસ્ટ ડીકમ્પોઝર તૈયાર થઈ જાય, બરાબર? હવે આ વેસ્ટ ડીકમ્પોઝરનો ઉપયોગ ખેડૂત મિત્રોને જણાવો। આ દ્રાવણનો ઉપયોગ શેમાં થશે, ખેડૂત મિત્રોને જણાવો ખાસ। ઉપયોગમાં સ્પ્રે કરવામાં બધી મોલાતમાં હાલે છે, પછી પાવામાં આપણે બહુ સારું રિઝલ્ટ આવે છે। એમાં ઝાઝી પ્રકારના બેક્ટેરિયા હોય છે, જે જમીનને અને છોડને ઉપયોગી વસ્તુ છે, એ આમાં મળી જાય છે એને। એટલે કે છોડના વૃદ્ધિ વિકાસ માટે ઉપયોગી છે, અને છોડની રોગ પ્રતિકારક શક્તિ વધશે, અને છોડની અંદર કોઈ પણ જાતના રોગ નહીં આવે, બરાબર? એટલે કે રોગનું પ્રમાણ ઘટી જશે, ખેડૂત મિત્રો। વેસ્ટ ડીકમ્પોઝરનો ઉપયોગ કરવાથી છોડનો વૃદ્ધિ અને વિકાસ થશે, અને એ છોડની અંદર કોઈ પણ જાતનો રોગ નહીં આવે, બરાબર? એક તો આપણે પાણી લીધું, ત્યારબાદ ગોળ, અને 1 કિલો ગોળ આ પાણી આ રીતે આમ સોળતો જવાનો। એટલે વેસ્ટ ડીકમ્પોઝર નાખવાનું, પાણી લેવાનું, ત્યારબાદ વેસ્ટ ડીકમ્પોઝર નાખ્યું, ત્યારબાદ આ રીતના આપણે ગોળ એડ કરવાનો છે। ગોળ કેટલો, ખેડૂત મિત્રો, એડ કરવાનો છે? 1 કિલો આપણે ગોળ એડ કરીશું। આવી રીતે આમ જો આમ પાણીમાં બતાવો, સોળતો જવાનું, આ રીતના ઓગાળી દેવાનું છે, બરાબર? ઓગળી ગયો। હા, આ રીતે આપણે 1 કિલો એડ કરવાનું છે, બરાબર? પાણીની અંદર આપણે 1 કિલો ગોળ એડ કર્યો, બરાબર? અને પછી છે ને કલ્ચર તૈયાર થઈ જાય ને પછી આમાં 5 લીટર જેટલું પડ્યું રહેવા દેવાનું, બધું વાપરી નથી નાખવાનું। આ રીતે પાછું ગોળ એડ કરીને પાણી ભરી દો, એટલે પાછું ડેવલપ, એટલે પછી ડેવલપિંગ તમારી રીતે વેસ્ટ ડીકમ્પોઝર તૈયાર થતું જશે, બરાબર? અને આ તમે યુનિવર્સિટીમાંથી મગાવેલું છે? હા, ગાઝિયાબાદનું ઓરિજિનલ યુનિવર્સિટીમાંથી મગાવેલું છે। અને આ વેસ્ટ ડીકમ્પોઝર એ ગાયના છાણમાંથી બનાવવામાં આવેલું છે, બરાબર? પ્રકારના બેક્ટેરિયાને લેબમાં ઓલું કરીને જે બેક્ટેરિયાઓને બધાને આમાં લીધું, અને મેં આ લેબલ પર જોયેલું, અને મેં એમાં વાંચેલું છે, ઇંગ્લિશની અંદર લખેલું છે કે ભાઈ આ વેસ્ટ ડીકમ્પોઝર એ ગાયના છાણમાંથી બનાવવામાં આવેલું છે, તૈયાર કરવામાં આવેલું છે। એટલે કે આ ગાય આધારિત જે ખેડૂત મિત્રો ખેતી કરી રહ્યા છે, એમના માટે વેસ્ટ ડીકમ્પોઝર ખૂબ ઉપયોગી છે। તો ખેડૂત મિત્રોને આ વેસ્ટ ડીકમ્પોઝરનો ઉપયોગ જણાવો, કે ઉપયોગ ક્યાં ક્યાં થશે અને કેવી રીતે ઉપયોગ કરવો, ઉપયોગ ક્યાં ક્યાં થશે પહેલાં જણાવો। ઉપયોગમાં બધી મોલાતમાં સ્પ્રે કરવામાં હાલે છે, પછી પાવામાં અળસિયાનું ડેવલપિંગ સારું થાય છે, પછી જે આપણે જરૂરી પોષક તત્વો છે, અમુક કોષો પીડ્યો હોય આપણે એને એ હાવ ઓલો કરી નાખે,
કમ્પોસ્ટ કરી નાખે છે. કમ્પોસ્ટ કરી નાખે એટલે ખાતર બનાવી દે. અને ખાતર બનાવે એ ખાતર આપણા મોલાદને બહુ ઉપયોગી છે. બરોબર. એ છે એકદમ બધું કૂસો બૂસો બધું ગળી જાય. હાવ ખાઈ જાય એ જીવાત બધું. બરોબર. અને એ ઓછામાં ઓછું ખાતર થાય આપણે એટલે ખાતર બહુ સારું બને. અને વેસ્ટ ડીકમ્પોઝર છોડને કેવી રીતે આપવાનું ખેડૂત મિત્રોને જણાવો. છોડને પાવામાં આપણે એકરે હું બેરલ પાવું છું. બરોબર. 1 એકર એટલે કે 2 વીઘાએ તમે ઓછામાં ઓછું અંદાજિત 2 વીઘાએ 1 બેરલ વાપરું છું. બરાબર. અને સ્પ્રે કરવામાં લીટર જેવું વાપરું છું. એટલે કે પ્રતિ પંપે એટલે કે 15 લીટરનો જે પંપ હોય એમાં લીટર તમે આ વેસ્ટ ડીકમ્પોઝર નું જે દ્રાવણ બનાવ્યું છે એનો તમે ઉપયોગ કરો છો. બરાબર. એટલે ડ્રીપ ઇરિગેશન થી ને આપણે એનો ઉપયોગ કરી શકીએ. ડ્રીપ ઇરિગેશન માં કઈ ગાળવાની કઈ માથાકૂટ નહીં. એટલે આ ઈઝી છે. આ રીતના તૈયાર થઈ ગયેલું છે. આ દ્રાવણ તૈયાર થઈ ગયું છે. તૈયાર થઈ ગયેલું છે અને આ જે તૈયાર કરી રહ્યા છે. બરાબર. તો આ દ્રાવણને તમે ડીપ ઇરિગેશનમાં ખેડૂત મિત્રો આપણે આપી શકીએ છીએ. અને છંટકાવ ઉપરથી છંટકાવ કરવો હોય તો સ્પ્રે પંપ દ્વારા આપણે છંટકાવ પણ સારી રીતે કરી શકીએ છીએ. હવે એની ઉપયોગિતા જોઈ, એનો છંટકાવ કેવી રીતે કરવો એ આપણે જોયું. હવે કેટલા દિવસે ખેડૂત મિત્રોને જણાવો કેટલા દિવસે આનો આપણે મોલાતમાં છંટકાવ કરવો જોઈએ. જેવી આપણે જીવાતનો એટક હોય. બરોબર. એ પ્રમાણે આપણે અમુક વધારે એટક હોય ત્યારે ટૂંકા ટાઈમમાં કરવાનો હોય, અઠવાડિયે. બરોબર. અમે 20-25 દિવસે કરવી. અમારી મોલાત બધી નરવી ને તંદુરસ્ત છે, સારી. એટલે કે તમે પ્રાકૃતિક ગાય આધારિત ખેતી કરો છો ઘણા સમયથી, એટલે એમાં રોગનું પ્રમાણ ઓછું છે. છોડની રોગ પ્રતિકારક શક્તિ સારી છે કારણ કે એને ખોરાક જ સારો શુદ્ધ મળે છે. બળવાન ખોરાક મળે છે. એટલે કે હિસાબે બધા છોડ નરવા છે. એટલે કે છોડ એટલે કે મોલાત એ બધી નરવી રહે છે કારણ કે એને પ્રાકૃતિક ગાયનું છાણ, ગૌમૂત્ર અને જીવામૃત ને એવું જ મળે છે. બરાબર. આ રીતે વેસ્ટ ડીકમ્પોઝર છે એ યુનિવર્સિટીમાંથી મંગાવેલું છે અને એની કિંમત ખૂબ મામૂલી છે. એટલે કે ફક્ત 20 રૂપિયા છે. બરાબર. અને તમે આ ખેડૂત મિત્રએ જગદીશભાઈ પોસ્ટ દ્વારા મગાવે છે. ખેડૂત મિત્રોને જણાવો તમે કેટલા વર્ષથી આ ઓર્ગેનિક ખેતી કરી રહ્યા છો. ઓર્ગેનિક ખેતીમાં મારે 3 વર્ષ થયા. અને ઓર્ગેનિક ખેતીના ફાયદા જણાવો તમે. ફાયદામાં જો જે રાસાયણિકમાં મારે રૂપિયા વયા જતા સાદા. બરોબર. પછી મેં બધું વિચાર્યું અને બધી શિબિરોને અંતે બધું કર્યું. પછી મને એમ થયું કે આ વસ્તુ ઝેર રાસાયણિકમાંથી આપણે નીકળી જવું છે અને આ વસ્તુ અપનાવવી છે. એટલે કે પ્રાકૃતિક ખેતી અપનાવી છે. પછી મેં બધો સંકલ્પ કર્યો કે મેં કીધું ગમે એમ થાય આપણે ચાલુ કરવું છે એમ. પછી હું બેરલ લઈ આવ્યો લાટ બધા. પછી ટાંકા લીધા આવા. ટાંકા. બરોબર. બધું ચાલુ કર્યું મેં અને મને સફળતા મળી. અને બધાને જેને માલ આપવું એ કે નહીં માલ વ્યવસ્થિત છે અને મીઠો છે. તમારે જે પાક તૈયાર થાય છે, દાળ હોય એટલે કે તુવેર દાળ હોય, મગ દાળ હોય, અડદ દાળ હોય કે પછી હળદર હોય કે મરચું હોય, એ ગ્રેડ બને છે. અને સરગવો ને એવું બધું આપી એકદમ મીઠી વસ્તુ થાય છે. અને પ્રાકૃતિક સરગવો પણ તમે વાવેલો છે એમ ને. ઝેર જંતુનાશક વગરની વસ્તુ મીઠી ખાવામાં થાય છે એકદમ. એટલે કે સ્વાદ સારો રહે છે અને આપણને ખૂબ ભાવે છે. એટલે અને આપણા શરીર માટે પણ અને છોડને કોઈ જાતની પોષકની કશાશ નથી રહેતી. બધું પોષક આમાંથી મળી જાય છે અને એટલે મીઠું થાય આપોઆપ. કોઈ જાતનો રોગ નથી આવતો એમાં એટલો બધો. એટલે કે ખેડૂત મિત્રો આપણે આ છોડ છે, આ મોલાદ છે જે પ્રાકૃતિક ખેતી કરી રહેલા જગદીશભાઈના ખેતરની અંદર છોડ કે મોલાદ છે એ તમે જોવો છો કે રોગ પ્રતિકારક શક્તિ ખૂબ સારી છે. જમીન એકદમ પોષી અને જમીન સારી છે, પોષી અને ભૂરભૂરી છે. અને છોડ કે ભાઈ મોલાદ છે એની રોગ પ્રતિકારક શક્તિ સારી છે એટલે એની અંદર રોગ આવવાની શક્યતા નહીવત છે એમ. એટલે કે ખૂબ ઓછામાં ઓછી રોગ આવવાની શક્યતા છે અને રોગ પ્રતિકારક શક્તિ સારી છે. બળવાન થાય આ બધી વસ્તુ ખોરાકના હિસાબે. એટલે પછી આપોઆપ એમાં કોઈ પણ જાતનો રોગ પ્રવેશી શકવાનો નથી. અને પ્લસ આ બધા સ્પ્રે કર્યા કરવી અમુક ટાઈમે. બરોબર. જરૂર પડે ત્યારે આ રીતના ભાઈ છંટકાવ કરે ખાટી છાશ. અમે પ્રત્યક્ષ બધા રિઝલ્ટ જોયા છે અજમાસ્ત્ર અને બધા કે ભાઈ ગમે એવી હાઈ પાવરની માણસો દવા છાંટે તો ઠાકી જાય કે ભાઈ હવે વાયરસના કારણે ખેંચી નાખ્યું. એટલે કે કુકડ આવી જાય છે બહુ. અમે અજમાસ્ત્ર સાસ ને આ બધું વાપરવી છીએ. અમારામાં અત્યારે તમારે જોઈ લેવાનું બધા પાંદડા સીધા છે
બરોબર, અજમાસ્ત્ર અને ખાટી છાશ, આ ટાંકો આખો એનો ભર્યો છે. આ ખાટી છાશનો ટાંકો છે, હું ખેડૂત મિત્રો તમને નજીકથી બતાવું. આ રીતે ખેડૂત મિત્રો તૈયાર થઈ જાય છે અને જેનો ઉપયોગ પછી તમારે હાલ્યા જ કરશે આમાં મલ્ટીપ્લાય ચા કરી, એટલે કે 5 પછી લીટર રહેવા દેવાનું, છેલ્લે 5 લીટર રહેવા દેવાનું. પછીની પ્રોસેસ જણાવો. પછી એમાં પાણી નાખી દેવાનું, પાણી નાખવાનું, કિલો ગોળ નાખી દેવાનું, 500 કિલો ગોળ નાખી પછી આમનું મલ્ટીપ્લાય ચા કરશે. એટલે કે આ રીતે છેલ્લે 5 લીટર વધે ત્યારે એની અંદર આપણે 1 કિલો ગોળ એડ કરશું અને ગોળ એડ અને પાણી એડ કરી દઈશું. લાંબો ટાઈમ પડ્યું રહે તો બેક્ટેરિયાના ખોરાક નહીં મળે ને તો બેક્ટેરિયા ઓલા થઈ જાય. બરોબર, બેક્ટેરિયાને ખોરાક હાટું અમુક ટાઈમે ગોળ એડ કરવો પડશે. એટલે કે આ બેરલની અંદર આપણે દ્રાવણને ટકાવી રાખવા માટે અને લાંબો સમય રાખવા માટે એમની અંદર જે બેક્ટેરિયા હોય એને ખોરાક તરીકે ગોળની જરૂરત હોય છે. બરોબર, એટલે કે ગોળ અમે રાખવી આખો ડબ્બો, એટલે કે ગોળ ગમે ત્યારે આમાં નાખી દેવાનું. એટલે કે આપણે ગોળ એડ કરીશું. એક બેરલ 5 લીટર તો અગાઉનું પડેલું દ્રાવણ છે, એમાં 1 કિલો ગોળ અને ત્યારબાદ પાણી એડ કરી દઈશું. એટલે એમાં પણ વેસ્ટ ડિકમ્પોઝરની પ્રોસેસ થઈ અને ખૂબ સારું એવું દ્રાવણ તૈયાર થશે. અને દ્રાવણથી ખેડૂત મિત્રો એક તો વૃદ્ધિ અને વિકાસ છોડનો સારો થશે, જમીન એકદમ પોલી અને પોસી થઈ જાય અને જમીન સારી રહેશે. જે કૂસો પડ્યો હોય તમારો એ એકદમ સ્મૂથ ખાતર બની જાય, ખાતર બની જાય, ઝડપથી બની જાય છે એકદમ, અને સ્મૂથ અને સારો એ કૂસો હોય કોઈ પણ જાતનો વેસ્ટ ડિકમ્પોઝર થઈ જશે અને સારું ખાતર થઈ જશે અને જમીનની ફળદ્રુપતા મારા ખ્યાલ પ્રમાણે વધી જશે, એકદમ વધી જાય. અને આપણે અગાઉ જોયેલું છે, અગાઉના વિડીયોમાં કાંઈ જો ભાઈ ડ્રમ બનાવવામાં એટલો બધો કાંઈ ખર્ચ નહીં, એકદમ તમે લઈ લીધું આ 20 રૂપિયાની બોટલ, બરોબર, પછી ખર્ચ નહીં વધશે. મલ્ટી ચા કરે જો બેક્ટેરિયા જો હા બેક્ટેરિયા છે તૈયાર થઈ છે મીણા થવા, અને આ બેક્ટેરિયા છે ને એ બેક્ટેરિયાનું પ્રમાણ વધવા મળશે અને બેક્ટેરિયા મલ્ટી મળશે થવા. અને બેક્ટેરિયા તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો કે એનું વૃદ્ધિ અને વિકાસ બેક્ટેરિયાનો થવા મળ્યો છે અને ગોળ એનો ખોરાક તરીકે ઉપયોગ કરશે. આ રીતે વેસ્ટ ડિકમ્પોઝરનું પ્રોસેસ ખૂબ સારી રીતે થશે અને આ દ્રાવણનું ખૂબ સારું એવું રિઝલ્ટ છે. આ અગાઉ તમે આ વેસ્ટ ડિકમ્પોઝર પાકમાં આપેલું તો એનું રિઝલ્ટ કેવું કર્યું, ઉત્પાદન કેવું કર્યું? સારામાં સારું રિઝલ્ટમાં કાંઈ, અને આમાં કાંઈ પીંજે નહીં, સાળવાનું ગાળવાનું એ કાંઈ માથાકૂટ નહીં આમાં. બસ, અને બીજી વસ્તુમાં શું છે તમારા ગાળવામાં બધું બહુ ધ્યાન આપવું પડે. અને ખેડૂત મિત્રો જણાવો ઉત્પાદનનું પ્રમાણ કેવું કરે છે? ઉત્પાદનમાં સારામાં સારું, ઉત્પાદન સારું, પાયા કરવી કન્ટિન્યુ. જો ખેડૂત મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો તથા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ.